41મો દાખલો છે e રેઇઝ ટુ એક્સ વાય સ્ક્વેર -1/y કૌંસમાં એક્સ વાય સ્ક્વેર ડીવાય પ્લસ વાય ક્યુબ ડીએક્સ પ્લસ કૌંસમાં વાય ડીએક્સ -એક્સ ડીવાય બરાબર છે. આ આખું સ્વરૂપ એવું છે કે જેની અંદર અહીંયા આગળ જે રીતે આપણને સ્વરૂપ ગોઠવાયેલું આપેલું છે એ આ છે ને આની જોડે ગુણાકારમાં છે એવું આપેલું છે. હવે આપણે શું કરીએ, આ એક્સને અંદર ગુણીએ અને વાયને લસા લઈએ અને એનાથી તમને અહીંયા આગળ એક સાદુરૂપ એવું મળે. પહેલું ઈ રેઇઝ ટુ જો એક્સ વાય સ્ક્વેર અપોન વાય એટલે એક વાય ઉડી જાય, ઈ રેઇઝ ટુ એક્સ વાય. પછી જોડે માઇનસ એક્સ બાય વાય આવશે પણ એને આપણે પછી લખીએ છીએ. આની જોડે કયું પદ આવે એ જોઈએ, ઇન્ટુ વાય સ્ક્વેર એક્સ ડી વાય એક્સ ડી વાય પ્લસ વાય ડી એક્સ પ્લસ ઈ રેઇઝ ટુ એક્સ બાય વાય ડી એક્સ માઇનસ એક્સ ડી વાય ઇઝ ઇક્વલ ટુ 0. આ જે સ્વરૂપ છે એના ઉપરથી આપણે શું કર્યું કે અહીંયા આગળ જે પણ સ્વરૂપમાં વાય સ્ક્વેરવાળા પદ હોય અથવા તો ગોઠવણીમાં જે રીતે પણ આપણે અહીંયાથી વાય સ્ક્વેર કોમન કાઢ્યું અને બાકી જે સ્વરૂપ છે એને એમને એમ મૂક્યું અને આ જે છે અહીંયાથી બીજું પદ આવે એને પણ એ રીતે ગોઠવી દીધું. હવે આપણે અહીંયા આગળથી ઈ રેઇઝ ટુ એક્સ વાય અથવા આના આમ પણ કહેવાય ઈ રેઇઝ ટુ એક્સ વાય, અહીંયા એક્સ ડીવાય પ્લસ વાય ડીએક્સ પ્લસ ઈ રેઇઝ ટુ એક્સ બાય વાય ડીએક્સ માઇનસ એક્સ ડીવાય અપોન વાય સ્ક્વેર, આવું પણ કહી શકાય, ઇક્વલ ટુ 0. બરાબર છે. આ રીતનું સ્વરૂપ મળે. હવે આ જે સ્વરૂપ મળ્યું એની અંદરથી આપણે જ્યારે ગોઠવણી કરીએ તો આપણને અહીંયા આગળથી આમ મળશે ઈ રેઇઝ ટુ એક્સ વાય, આની જગ્યાએ શું લખાય, ડી ઓફ એક્સ વાય પ્લસ ઈ રેઇઝ ટુ એક્સ બાય વાય છે તો એની જોડે શું લખાય, ડી ઓફ એક્સ અપોન વાય ઇઝ ઇક્વલ ટુ 0. બરાબર. ત્યાર પછી આની ઉપરથી ઈ રેઇઝ ટુ એક્સ બાય વાય છે એટલે ડી ઈ રેઇઝ ટુ એક્સ વાય પ્લસ ડી ઈ રેઇઝ ટુ એક્સ બાય વાય ઇક્વલ ટુ 0. આના ઉપરથી આ લખી શકાય. અને જો આના ઉપરથી એ લખાય તો બંને બાજુ સંકલન કરીએ એટલે તમને ઈ રેઇઝ ટુ એક્સ વાય પ્લસ ઈ રેઇઝ ટુ એક્સ બાય વાય ઇક્વલ ટુ સી, આ રીતે તમને જવાબ મળી શકે. બરાબર છે. 42મો દાખલો છે એક્સ ડીવાય કૌંસમાં વાય સ્ક્વેર ઈ રેઇઝ ટુ એક્સ વાય પ્લસ ઈ રેઇઝ ટુ એક્સ બાય વાય ઇક્વલ ટુ વાય ડીએક્સ કૌંસમાં ઈ રેઇઝ ટુ એક્સ બાય વાય માઇનસ વાય સ્ક્વેર ઈ રેઇઝ ટુ એક્સ વાય નો ઉકેલ મેળવવાનો છે. તો આને માટે પહેલાં તો આના અંદર ગુણીને સાદુરૂપ આપીએ થોડું. એટલે એક્સ વાય સ્ક્વેર ઈ રેઇઝ ટુ એક્સ વાય ઇન્ટુ ડીવાય પ્લસ એક્સ ઈ રેઇઝ ટુ એક્સ બાય વાય ઇન્ટુ ડીવાય ઇક્વલ ટુ વાય ઈ રેઇઝ ટુ એક્સ બાય વાય ઇન્ટુ ડીએક્સ માઇનસ વાય ક્યુબ ઈ રેઇઝ ટુ એક્સ વાય ઇન્ટુ ડીએક્સ. આ રીતનું સ્વરૂપ મળે. હવે આ સ્વરૂપમાંથી આપણે શું કરીએ, ઈ રેઇઝ ટુ એક્સ વાયવાળા પદ સાથે લઈ લઈએ અને એક્સ બાય વાયવાળા પદ સાથે લઈએ એટલે તમને મળી જશે વાય સ્ક્વેર ઈ રેઇઝ ટુ એક્સ વાય અહીંયા એક્સ ડીવાય પ્લસ વાય ડીએક્સ ઇઝ ઇક્વલ ટુ ઈ રેઇઝ ટુ એક્સ બાય વાય ડીએક્સ માઇનસ એક્સ ડીવાય. બરાબર. પછી વાય સ્ક્વેર વડે ભાગી નાખો એટલે ઈ રેઇઝ ટુ એક્સ બાય એક્સ વાય એક્સ ડીવાય પ્લસ વાય ડીએક્સ ઇઝ ઇક્વલ ટુ ઈ રેઇઝ ટુ એક્સ બાય વાય અને વાય ડીએક્સ માઇનસ એક્સ ડીવાય અપોન વાય સ્ક્વેર. હવે અહીંયા આગળથી તમને એવું મળશે ઈ રેઇઝ ટુ એક્સ વાય ઇન્ટુ ડી એક્સ વાય મળી જશે બરાબર ઈ રેઇઝ ટુ એક્સ વાય અને ડી એક્સ બાય વાય મળશે. આના ઉપરથી તમે ડી ઈ રેઇઝ ટુ એક્સ બાય વાય લખી શકો. આગલા દાખલામાં આપણે આવું કરેલું છે, ડી ઈ રેઇઝ ટુ એક્સ બાય વાય આ રીતે આવશે. બરાબર છે. અને એની ઉપરથી બંને બાજુ પદવાર સંકલન કરીએ એટલે ઈ રેઇઝ ટુ એક્સ વાય બરાબર ઈ રેઇઝ ટુ એક્સ બાય વાય પ્લસ સી આવશે. અથવા અહીંયાથી જો તમે સાદુરૂપમાં એક બાજુથી લોગ લઈ લઈએ તો એક્સ વાય બરાબર લોગ ઈ રેઇઝ ટુ એક્સ બાય વાય પ્લસ સી, આ આપણો ઉકેલ મળી જશે. બરાબર છે. 43મો દાખલો જોઈએ
43માં દાખલામાં એવું કીધેલું છે કે વાય પ્લસ એક્સ રૂટ એક્સ વાય ઇન્ટુ એક્સ પ્લસ વાય આખા કૌંસની બહાર ડીએક્સ છે પ્લસ વાય રૂટ એક્સ વાય ઇન્ટુ એક્સ પ્લસ વાય માઇનસ એક્સ કૌંસની બહાર ડીવાય ઇક્વલ ટુ 0નો ઉકેલ મેળવવાનો છે. હવે આમાં જુઓ, આ ડીએક્સની જોડે વાય આપેલું છે, આ એક્સની જોડે ડીવાય આપેલું છે, એટલે આ બંનેને જોડે રાખવાના ને આ રૂટવાળા પદ સાથે લઈએ તો અહીંયા તમને મળશે વાય dx માઇનસ એક્સ ડીવાય પ્લસ એક્સ રૂટ એક્સ વાય ઇન્ટુ એક્સ પ્લસ વાય dx પ્લસ વાય રૂટ એક્સ વાય ઇન્ટુ એક્સ પ્લસ વાય ડીવાય ઇક્વલ ટુ 0. ત્યાર પછી જોઈએ તો એના ઉપરથી પાછળ આવ્યું એટલે અહીંયા સાદુરૂપ જોઈ લઈએ. વાય dx માઇનસ એક્સ ડીવાય પ્લસ એક્સ પ્લસ વાય રૂટ એક્સ વાય અહીંયા એક્સ ડીએક્સ પ્લસ વાય ડીવાય ઇઝ ઇક્વલ ટુ 0. આ રીતનું સ્વરૂપ ગોઠવાય. પછી આપણે શું કરીએ, બધાને વાય સ્ક્વેર વડે ભાગી નાખીએ તો અહીંયા વાય ડીએક્સ માઇનસ એક્સ ડીવાય અપોન વાય સ્ક્વેર પ્લસ એક્સ બાય વાય પ્લસ 1 ઇન્ટુ રૂટ એક્સ બાય વાય અને આ જે સ્વરૂપ છે એ તમને મળી જશે ડી ઓફ એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેર બાય 2 ઇઝ ઇક્વલ ટુ 0. બરાબર છે. તો હવે એ જે સ્વરૂપ પરથી અહીંયા આગળ જોઈએ તો તમને આવું મળે ડી ઓફ એક્સ બાય વાય પ્લસ ડી ઓફ એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેર બાય 2 ઇન્ટુ એક્સ બાય વાય પ્લસ 1 અને રૂટ એક્સ બાય વાય ઇક્વલ ટુ 0. ખાલી આ પદના આગળ લખ્યું છે, આ બીજું બધું પાછળ લખ્યું છે અને આ જે સ્વરૂપ છે એને ખાલી ડી એક્સ બાય વાયમાં ફેરવી દીધેલું છે. પછી અહીંયા આગળ જો સાદુરૂપમાં જોઈએ તો અહીંયાથી તમે આ જે સ્વરૂપ છે એમાં આના ભાગી નાખવાના છે એટલે ડી ઓફ એક્સ બાય વાય છે એના અપોનમાં આ બંનેને ભાગવાના છે એટલે એક્સ બાય વાય પ્લસ 1 અને રૂટ એક્સ બાય વાય પ્લસ ડી એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેર બાય 2 ઇઝ ઇક્વલ ટુ 0. હવે આ જે સ્વરૂપ આવ્યું એના ઉપરથી તમે એમ કહી શકો આ જે છે તો એમનું એમ જ ડી ઓફ એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેર બાય 2 અને આ જે સ્વરૂપ છે એને તમે લખી શકો પ્લસ 2d અને ટેન ઇનવર્સ રૂટ એક્સ બાય વાય ઇઝ ઇક્વલ ટુ 0. એટલે આનું આખું સ્વરૂપ છે ને આપણે એ રીતે ગોઠવી કાઢ્યું કે આને ટેન થીટા આદેશ લઈને અને એનું સાદુરૂપ આપીએ એટલે તમને આ રીતે મળે 2d ટેન ઇનવર્સ રૂટ એક્સ બાય વાય ઇક્વલ ટુ 0 અને બંને બાજુ સંકલન કરીએ તો તમને મળી જશે એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેર બાય 2 પ્લસ 2 ટેન ઇનવર્સ રૂટ એક્સ બાય વાય ઇઝ ઇક્વલ ટુ સી. બરાબર છે. 44મો દાખલો જોઈએ. 44મા દાખલામાં એવું કીધેલું છે કે વાય ઇઝ ઇક્વલ ટુ C1 સાઇન ઇનવર્સ એક્સ પ્લસ C2 કોસ ઇનવર્સ એક્સ પ્લસ C3 ટેન ઇનવર્સ એક્સ પ્લસ C4 કોટ ઇનવર્સ એક્સ ની કક્ષા મેળવવાની છે જ્યાં C1 C2 C3 C4 સ્વૈર અચળ છે. તો પહેલાં તો આપણે કોસ ઇનવર્સ અને કોટ ઇનવર્સને π/2 માઇનસ સાઇન ઇનવર્સ π/2 માઇનસ ટેન ઇનવર્સમાં ફેરવી દઈએ એટલે C1 સાઇન ઇનવર્સ એક્સ પ્લસ C2 π/2 માઇનસ સાઇન ઇનવર્સ એક્સ પ્લસ C3 ટેન ઇનવર્સ એક્સ પ્લસ C4 π/2 માઇનસ ટેન ઇનવર્સ એક્સ. તો આના ઉપરથી તમે જુઓ તો આ બંને સાથે આવે એટલે C1 માઇનસ C2 સાઇન ઇનવર્સ એક્સ પ્લસ C3 માઇનસ C4 ટેન ઇનવર્સ એક્સ પ્લસ C2 પ્લસ C4 ઇન્ટુ π/2. આ રીતનું સ્વરૂપ અહીંયા આગળ ગોઠવાશે. C2 પ્લસ C4 C2 પ્લસ C4. હવે આની અંદર તમે જુઓ તો ખરેખર આમાં જોઈએ તો આ 1 અને આ 2 આમ જોવા જઈએ તો 2 જ અચળ થયા. આ તો આખું અચળ જ સ્વરૂપ છે એટલે આને ગણવાની જરૂર નથી. ચલની સાથે અચળ કેટલા છે? ખાલી 2 જ છે. તો અહીંયા આગળ એમ કહી શકાય કે અહીં 2 અચળ હોવાથી
આપેલ સમીકરણની કક્ષા 2 હશે. બરાબર છે. આ વસ્તુ ધ્યાન રાખવાનું, ભલે દેખાય 4 પણ થશે 2. નેક્સ્ટ જોઈએ. હવે આ એક ભૌમિતિક નિરૂપણ છે, એને જરા સમજી લેવાનું છે બરાબર શાંતિથી. અહીંયા સૌથી પહેલાં એક આ વક્ર આપેલો છે વાય બરાબર એફએક્સ. એનો પી બિંદુ આગળ આ સ્પર્શક આપેલો છે જે અહીંયા આગળ સાઈ ખૂણો બનાવે છે. હવે આ જે સ્પર્શક છે એને પીટી કીધેલું છે. અહીંયાથી તમે લંબ દોરો પીમાંથી, તો એ અહીંયા એન ડેશમાં અને અહીંયા એનમાં છેદ હશે, એટલે આ કહેવાય અભિલંબ, આ કહેવાય સ્પર્શક, આ અવસ્પર્શક. અને એક મિનિટ, સોરી, એસટી એટલે આ, અને આ છે અવાભિલંબ કહેવાય. બરાબર છે. તો હવે આ બધાની લંબાઈ કેવી રીતે શોધવાની એની વાત કરીએ. તો પહેલાં તો વાય બરાબર એફએક્સ છે, એના ઉપરથી પી x1 y1 આગળ સ્પર્શકનો ઢાળ છે એ પી ટેન સાઈ મળે એટલે ડીવાય અપોન ડીએક્સ આ વક્રનું વિકલન કરી કાઢો એટલે તમને મળી જાય. પછી સ્પર્શકનું સમીકરણ મેળવવું હોય તો આપણે જાણીએ છીએ ઢાળ બિંદુ સમીકરણ y માઇનસ y1 ઇક્વલ ટુ એમ ઇન્ટુ એક્સ માઇનસ x1. આને તમે એમ પણ કહી શકો. તો y માઇનસ y1 ઇક્વલ ટુ એમ ઇન્ટુ એક્સ માઇનસ x1. એમાં એક્સ અંતખંડ આવે x1 માઇનસ y1 અને dx બાય ડીવાય. વાય અંતખંડ આવશે y1 માઇનસ x1 ડીવાય અપોન ડીએક્સ. આ બંનેમાં થોડું ધ્યાન રાખજો. અભિલંબ છે એ y માઇનસ y1, આનું આ જ સમીકરણ, ખાલી એમાં ઢાળ બદલાઈ જાય, વિરોધી અને વ્યસ્ત થઈ જાય. y માઇનસ y1 ઇક્વલ ટુ -1 અપોન ડીવાય અપોન ડીએક્સ ઇન્ટુ એક્સ માઇનસ x1. પછી એનો એક્સ અંતખંડ છે એ આવશે x1 પ્લસ y1 ડીવાય અપોન ડીએક્સ, વાય અંતખંડ y1 પ્લસ x1 ડીએક્સ અપોન ડીવાય. સ્પર્શકની લંબાઈ છે એ પીટી થઈ જશે બરાબર મોડ વાય રૂટ 1, અહીંયા 1 આવશે, 1 પ્લસ ડીએક્સ અપોન ડીવાયનો સ્ક્વેર. અભિલંબની લંબાઈ છે પીએન બરાબર મોડ વાય અને રૂટમાં 1 પ્લસ ડીવાય અપોન ડીએક્સનો સ્ક્વેર. એ જ રીતે અવસ્પર્શક એસટી છે, એની લંબાઈ મોડ y1 ડીએક્સ અપોન ડીવાય અને અવાભિલંબની લંબાઈ એસએન બરાબર મોડ y1 ડીવાય અપોન ડીએક્સ થશે. 45મો દાખલો એવો કીધેલો છે કે જે વક્ર માટે કોઈ પણ બિંદુએ એક્સ અક્ષ સાથે સ્પર્શક તથા સ્પર્શ બિંદુના ત્રિજ્યા સદિશ વડે બનતા ત્રિકોણનું ક્ષેત્રફળ એ સ્ક્વેર અચળ હોય તે વક્ર મેળવવાનો છે. એટલે અહીંયા જો આ વક્ર થયો, વક્ર વાય ઇક્વલ ટુ એફએક્સ, આ એનો સ્પર્શક થયો એ એક્સ અક્ષ સાથે. અહીંયા આગળ આ જે છે એને આપણે ત્રિજ્યા સદિશ કહીશું. એનાથી આ જે ક્ષેત્રફળ મળે એ ક્ષેત્રફળ આપણે શોધવાનું છે. બરાબર છે. તો હવે આ ક્ષેત્રફળ શોધવા માટે સૌથી પહેલાં તો આપણે XY બિંદુ આગળ વક્રના સ્પર્શકનું સમીકરણ શોધીએ. સ્પર્શકનું સમીકરણ y માઇનસ વાય ઇઝ ઇક્વલ ટુ dy અપોન dx બ્રેકેટમાં x માઇનસ સ્મોલ એક્સ. આ એક્સ અને વાય લીધેલા છે, એની જગ્યાએ x1 y1 લઈ શકાય, XY લો તો પણ ચાલે. હવે જુઓ, જ્યારે y બરાબર 0 તો x બરાબર x માઇનસ વાય ડીએક્સ અપોન ડીવાય થાય. બરાબર છે. આ y0 લઈએ ત્યારે આ રીતનું સ્વરૂપ ગોઠવાય. હવે એના ઉપરથી તમે આગળ જોઈએ તો હવે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર 2a² આ આપેલું છે. અહીંયા આગળ આ a² નહીં પણ 2a² આપેલું છે, 2a². તો આના ઉપરથી એમ કહી શકાય કે 1/2 એક્સ ઇન્ટુ વાય ઇઝ ઇક્વલ ટુ 2a² થશે. અને આને ઉપરથી અહીંયા આગળ XY માઇનસ y² dx અપોન ડીવાય ઇઝ ઇક્વલ ટુ 2a². આ રીતે આપણે અહીંયા આગળ મૂકી શકીએ છીએ. હવે આ જે સ્વરૂપ મૂક્યું એના પછી આપણે આનું સાદુરૂપ આપીએ તો XY માઇનસ y² dx અપોન ડીવાય ઇઝ ઇક્વલ ટુ પ્લસ ઓર માઇનસ 2a². આગળ જોઈએ તો dx અપોન ડીવાય માઇનસ x બાય વાય ઇક્વલ ટુ માઇનસ પ્લસ ઓર માઇનસ 2a² અને y². અને પછી આની ઉપરથી જો જોઈએ તો
તમને આની આથી આઈએફ મળી જશે. આઈએફ ઇક્વલ ટુ ઈ રેઝ ટુ ઇન્ટિગ્રેશન -1/y/dy એટલે કે 1/y મળી જશે. એના વડે આ સમીકરણને આપણે ગુણી કાઢીશું અને સાદુરૂપ આપીશું. તો હવે જો એ કરીએ એટલે અહીંયા આગળ એક જ મિનિટ એ સાદુરૂપ આપીએ એટલે તમને મળી જાય x ઇન્ટુ 1/y ઇન્ટિગ્રેશન ±2a² ઇન્ટુ 1/y dy એટલે કે x/y ઇઝ ઇક્વલ ટુ ±2a²y⁻² પ્લસ c અથવા તો x બરાબર cy પ્લસ a²/y. આ રીતે તમે સમીકરણ મેળવી શકો છો. 46મા દાખલામાં એવું કીધેલું છે કે જે વક્ર માટે સ્પર્શક વાય અક્ષ ઉપર જે અંતખંડ બનાવે તે સ્પર્શ બિંદુના વાયામના વર્ગના સરવાળાના સમચલનમાં હોય તો તેવા વક્રનું સમીકરણ મેળવવાનું. એટલે આપણે સૌથી પહેલાં તો સ્પર્શક તો મેળવી જ લેવો પડે. સ્પર્શક ક્યાં આગળ? એક્સ વાય આગળ. તો તમને મળી જશે y - y ઇઝ ઇક્વલ ટુ dy/dx ઇન્ટુ x - સ્મોલ એક્સ. આના ઉપરથી જ્યારે કેપિટલ એક્સ બરાબર 0 હોય ત્યારે વાય છે કેપિટલ વાય ઇઝ ઇક્વલ ટુ y - x અને dy/dx મળે. એ બરાબર વાય અંતખંડ થાય. એટલે એમ કહેવાય કે આ વાય છે એ y² સમચલનમાં છે એટલે કે y બરાબર k² થાય. હવે આ વાયની જગ્યાએ કિંમત મૂકવાની છે અને સાદુરૂપ આપવાનું છે. આ વાયની જગ્યાએ મૂકીએ y - x dy/dx ઇઝ ઇક્વલ ટુ ky² અને પછી એનું સાદુરૂપ આપીએ એટલે કે અહીંયા dy/dx છે એને આગળ રાખીએ -y/x બરાબર -ky²/x. આના ઉપરથી તમને -y⁻² ઇન્ટુ dy/dx પ્લસ 1/x ઇન્ટુ 1/y ઇઝ ઇક્વલ ટુ k/x મળે. આના ઉપરથી 1/y બરાબર z આદેશ લેશો તો લેતા તો -1/y² dy/dx બરાબર dz/dx મળે. એટલે હવે એની ઉપરથી જો સાદુરૂપ આપીએ તો dz/dx પ્લસ z/x બરાબર kx. આની ઉપરથી આઈએફ તમને મળી જાય ઈ રેઝ ટુ ઇન્ટિગ્રેશન 1/x dx મળે એટલે તમને એક્સ મળી જશે. એક્સ વડે ગુણો, સાદુરૂપ આપો. એક્સ dz/dx પ્લસ z ઇક્વલ ટુ k એટલે કે d/dx ઇન્ટુ z અને એક્સ ઇઝ ઇક્વલ ટુ k. આ રીતે સ્વરૂપ મળશે. હવે આ સ્વરૂપ ઉપરથી તમે બંને બાજુ સંકલન કરો તો તમને અહીંયા kx પ્લસ c મળી જશે. ઝેડની જગ્યાએ કિંમત મૂકો. x/y બરાબર kx પ્લસ c એટલે કે x બરાબર kxy પ્લસ cy. હવે આના ઉપરથી થોડુંક સાદુરૂપ એટલે cyને ડાબી બાજુ આપી દો. x - cy ઇઝ ઇક્વલ ટુ kxy અને 1/ky પ્લસ -c/k ઇન્ટુ 1/x બરાબર 1 એટલે કે c1/x પ્લસ c2/y બરાબર 1. જ્યાં આ જે અચળ છે એને c1 અને c2 નામ આપેલા છે જે માંગેલ વક્રનું સમીકરણ છે. બરાબર છે. નેક્સ્ટ 47મા દાખલામાં એવું કીધેલું છે કે જો ઇન્ટિગ્રેશન a થી x t yt dt બરાબર x² પ્લસ yx હોય તો એક્સના વિધેય તરીકે વાયને મેળવવાનો છે. પહેલાં તો આ બંને બાજુ સંકલન કરીએ તો તમને આવું મળી જશે. બંને બાજુ સંકલન નહીં પણ વિકલન કરતા તો તમને અહીંયા મળી જશે xy ઇન્ટુ x ઇઝ ઇક્વલ ટુ 2x માઇનસ y'(x). હવે એટલે કે dy/dx માઇનસ xy બરાબર -2x. બરાબર છે. તો એના ઉપરથી આઈએફ મેળવીએ તો
તો IF બરાબર e રેઝ ટુ ઇન્ટિગ્રેશન માઇનસ એક્સ ડીએક્સ, એટલે e રેઝ ટુ માઇનસ એક્સ સ્ક્વેર બાય 2 એના વડે બધાને ગુણી નાખીએ એટલે તમને y e રેઝ ટુ માઇનસ એક્સ સ્ક્વેર બાય 2 ઇઝ ઇક્વલ ટુ ઇન્ટિગ્રેશન માઇનસ 2x e રેઝ ટુ માઇનસ એક્સ સ્ક્વેર બાય 2 dx મળી જશે. પછી e રેઝ ટુ માઇનસ એક્સ સ્ક્વેર બાય 2 બરાબર t આદેશ લઈએ તો માઇનસ એક્સ e રેઝ ટુ માઇનસ એક્સ સ્ક્વેર બાય 2 dx બરાબર dt મળી જશે. તો આના ઉપરથી y e રેઝ ટુ માઇનસ એક્સ સ્ક્વેર બાય 2 કરીએ તો એ તમને 2 ઇન્ટિગ્રેશન 2 dt મળશે, એટલે કે 2 e રેઝ ટુ માઇનસ એક્સ સ્ક્વેર બાય 2 પ્લસ c મળશે. આના ઉપરથી y બરાબર 2 પ્લસ c e રેઝ ટુ માઇનસ એક્સ સ્ક્વેર બાય 2, એટલે અહીંયા પ્લસ થઈ જશે કેમ કે આ માઇનસ જતું રહેશે એટલે પ્લસ. અને અહીંયા આગળ એવું કરો x બરાબર a હોય તો એ સ્ક્વેર પ્લસ વાય બરાબર 0 થાય, એટલે કે વાય બરાબર માઇનસ એ સ્ક્વેર મળે. તો આ રીતે તમને આપેલું સમીકરણ સ્વરૂપમાં જે વાયના વિધેય સ્વરૂપમાં મળી જશે. 48મા દાખલામાં ડીવાય અપોન ડીએક્સ બરાબર √1 માઇનસ વાય સ્ક્વેર અપોન વાય એ વર્તુળનું એક વિકલ સમીકરણ છે. એ કયા સ્વરૂપે દર્શાવેલ છે એ બતાવવાનું છે. 4 ઓપ્શન આપેલા છે, એ તો આપણે દાખલો કરીએ એટલે ખબર પડી જશે. તો અહીંયા આગળ સૌથી પહેલાં ડીવાય અપોન ડીએક્સ બરાબર આ આપેલું છે, એની ઉપરથી જોઈએ તો વાય અપોન √1 માઇનસ વાય સ્ક્વેર ડીવાય ઇઝ ઇક્વલ ટુ ડીએક્સ મળશે. પદવાર સંકલન કરી દો એટલે તમને અહીંયા આગળ -1/2 ઇન્ટુ 2 √1 માઇનસ વાય સ્ક્વેર મળી જશે ઇઝ ઇક્વલ ટુ એક્સ પ્લસ સી મળશે. હવે અહીંયા આગળથી 2 2 કેન્સલ, માઇનસ છે √1 માઇનસ વાય સ્ક્વેર બરાબર એક્સ પ્લસ સી થયું. આ સમીકરણ 1 કહી દો. અથવા તો બંને બાજુ વર્ગ કરીએ તો 1 માઇનસ વાય સ્ક્વેર બરાબર એક્સ પ્લસ સીનો સ્ક્વેર આવે, એટલે કે એક્સ પ્લસ સીનો સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેર બરાબર 1. એક તો આ એકમ વર્તુળ નથી પણ એક એકમ ત્રિજ્યાવાળું વર્તુળ છે કે જ્યાં એનું કેન્દ્ર સી અને 0 થાય છે, બરાબર છે. તો અહીંયા આગળ એમ કહી શકાય કે સી અને 0 એટલે એક્સ અક્ષ ઉપર જેનું કેન્દ્ર હોય, જે એક્સ અક્ષ પર કેન્દ્ર હોય તથા એક એકમ ત્રિજ્યા દર્શાવતું વર્તુળ છે, બરાબર છે. તો આટલું આપણે કહી શકીએ. અહીંયા એવું કીધેલું છે કે વાય પ્લસ ડી અપોન ડીએક્સ ઇન્ટુ એક્સ વાય ઇઝ ઇક્વલ ટુ એક્સ કૌંસમાં સાઇન એક્સ પ્લસ લોગ એક્સ હોય તો વાય એક્સ મેળવવાનું છે. તો સૌથી પહેલાં તો વાય પ્લસ ડી અપોન ડીએક્સ ઓફ એક્સ વાય એક્સ સાઇન એક્સ પ્લસ લોગ એક્સ, આ રીતે સમીકરણ આપેલું છે. તો હવે અહીંયા આગળથી શું કરો, એક્સ ડી વાય અપોન ડી એક્સ પ્લસ 2y ઇઝ ઇક્વલ ટુ એક્સ સાઇન એક્સ પ્લસ લોગ એક્સ. આ જે સ્વરૂપ છે એને તમે આ રીતે લખી શકો છો, બરાબર છે. અને પછી એના ઉપરથી તમે જો આગળ સાદુરૂપ આપો તો તમને ડીવાય અપોન ડી એક્સ પ્લસ 2y અપોન એક્સ બરાબર સાઇન એક્સ પ્લસ લોગ એક્સ બની જાય. હવે આ છે એની અંદરથી આઈએફ મેળવી દો. તો આઈએફ બરાબર ઈ રેઝ ટુ ઇન્ટિગ્રેશન 2 અપોન એક્સ ડીએક્સ થશે, એટલે ઈ રેઝ ટુ અહીંયા આગળ તમને મળી જશે 2 log એક્સ અથવા તો એક્સ સ્ક્વેર મળી જાય. હવે એક્સ સ્ક્વેર વડે બધાને ગુણીને સાદુરૂપ આપો એટલે વાય એક્સ સ્ક્વેર બરાબર ઇન્ટિગ્રેશન એક્સ સ્ક્વેર સાઇન એક્સ લોગ એક્સ અને ડીએક્સ, આ રીતનું સ્વરૂપ બનશે. હવે અહીંયા આગળથી આનું ખંડોસહ સંકલનની રીતે વિકલન કરીએ એટલે સંકલન કરીએ તો એક્સ સ્ક્વેર કોસ એક્સ પ્લસ 2x સાઇન એક્સ પ્લસ 2 કોસ એક્સ પ્લસ એક્સ ક્યુબ બાય 3 લોગ એક્સ માઇનસ એક્સ સ્ક્વેર બાય 9 પ્લસ સી, આ રીતનું એક્સ ક્યુબ બાય 9 પ્લસ સી, આ રીતે સ્વરૂપ થશે. અને એના ઉપરથી વાય બરાબર માઇનસ કોસ એક્સ પ્લસ 2 બાય એક્સ સાઇન એક્સ પ્લસ 2 અપોન એક્સ સ્ક્વેર કોસ એક્સ પ્લસ એક્સ બાય 3
log x માઇનસ એક્સ બાય 3 પ્લસ સી અપોન એક્સ સ્ક્વેર આવું સ્વરૂપ મળે જે માગેલો વક્ર દર્શાવે છે. 50મો દાખલો, જો ઇન્ટિગ્રેશન એથી એક્સ ટી વાય ટી ડીટી બરાબર એક્સ સ્ક્વેર પ્લસ વાય એક્સ હોય તો વાય એક્સ મેળવવાનું છે. તો પહેલાં તો આપણે આ જે સ્વરૂપ છે એનું વિકલન કરવું પડે. એનું વિકલન કરીએ તો તમને મળી જાય એક્સ વાય ઇન્ટુ એક્સ ઇઝ ઇક્વલ ટુ 2x પ્લસ વાય ડેશ ઇન્ટુ એક્સ. હવે એનું જો સાદુરૂપ આપીએ તો આના ઉપરથી તમને આવું મળી જાય. એક જ મિનિટ આપણે ગોઠવી દઈએ. આના ઉપરથી તમને આવું મળી જશે dy અપોન dx માઇનસ એક્સ વાય ઇઝ ઇક્વલ ટુ માઇનસ 2x. એટલે તમને આઈએફ મળી જશે ઈ રેઝ ટુ ઇન્ટિગ્રેશન માઇનસ એક્સ ડીએક્સ એટલે ઈ રેઝ ટુ માઇનસ એક્સ સ્ક્વેર બાય 2 મળશે. એના વડે ગુણીને સાદુરૂપ આપીએ એટલે વાય ઈ રેઝ ટુ માઇનસ એક્સ સ્ક્વેર બાય 2 ઇઝ ઇક્વલ ટુ ઇન્ટિગ્રેશન માઇનસ 2 એક્સ ઈ રેઝ ટુ માઇનસ એક્સ સ્ક્વેર બાય 2 ડીએક્સ મળશે. હવે આના બરાબર ટી આદેશ લઈ લો અને સાદુરૂપ આપવાનું છે. એટલે વાય બરાબર 2 પ્લસ સી ઈ રેઝ ટુ માઇનસ એક્સ સ્ક્વેર બાય 2 મળી જશે. જો એક્સ બરાબર એ હોય તો એ સ્ક્વેર પ્લસ વાય બરાબર 0 થાય. તો આના ઉપરથી વાય બરાબર માઇનસ એ સ્ક્વેર મળે. આવું આગળ પણ આ સ્વરૂપ મળેલું છે. તો આના ઉપરથી વાયની જગ્યાએ માઇનસ એ સ્ક્વેર મૂકી દો બરાબર 2 પ્લસ સી ઈ રેઝ ટુ માઇનસ એક્સ સ્ક્વેર બાય 2 લખો. એટલે કે સી ઈ રેઝ ટુ માઇનસ એક્સ સ્ક્વેર બાય 2 ઇઝ ઇક્વલ ટુ માઇનસ 2 પ્લસ એ સ્ક્વેર થઈ જશે. અને સી બરાબર માઇનસ 2 પ્લસ એ સ્ક્વેર ઈ રેઝ ટુ એક્સ સ્ક્વેર બાય 2 થશે. નીચે જશે ઉપર આવે એટલે પ્લસ થઈ જશે. અને એક્સ સ્ક્વેર બાય 2 અને પછી એની ઉપરથી એક્સ સ્ક્વેર એટલે અહીંયા આગળ છે ને એક્સની જગ્યાએ એ સ્ક્વેર મૂકવાનું છે. એક થોડુંક સ્વરૂપ ફેરવવું પડશે. અહીંયા આપણે એક્સ બરાબર એ લીધેલું છે ને ત્યારે આપણને વાય બરાબર માઇનસ એ સ્ક્વેર મળે. એટલે આ વાયની જગ્યાએ આપણે માઇનસ એ સ્ક્વેર મૂક્યું પણ 2 પ્લસ સી ઈ રેઝ ટુ માઇનસ એ સ્ક્વેર બાય 2 એટલે ટૂંકમાં એક્સની જગ્યાએ એ સ્ક્વેર બાય 2 મૂકવાનું. એટલે તમને સી ઈ રેઝ ટુ માઇનસ એ સ્ક્વેર બાય 2 ઇઝ ઇક્વલ ટુ માઇનસ 2 પ્લસ એ સ્ક્વેર મળશે. અને એના ઉપરથી સી ઇક્વલ ટુ માઇનસ 2 પ્લસ એ સ્ક્વેર અને ઈ રેઝ ટુ એ સ્ક્વેર બાય 2 મળશે. હવે ઈ રેઝ ટુ એ સ્ક્વેર બાય 2 પછી આપણે અહીંયા આગળ આ જે સી છે એની કિંમત આપણે પાછી અહીંયા મૂકી દો તો તમને મળે. માટે વાય બરાબર 2 માઇનસ 2 પ્લસ એ સ્ક્વેર ઈ રેઝ ટુ એ સ્ક્વેર માઇનસ એક્સ સ્ક્વેર બાય 2 આ જે છે તમને વિકલ સમીકરણ મળી જશે. બરાબર છે. આમ આપણે જોઈએ તો આ વિકલ સમીકરણના 50 ઉદાહરણ હતા ને એ અહીંયા પૂરા કરીએ છીએ. પછી આગળ જોઈએ.